જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો ધોરણ 10 સ્ટાન્ડર્ડ 10 યામ ભૂમિતિમાં એના યામ ખબર, બીના યામ ખબર, સીના યામ ખબર, તો તેનું ક્ષેત્રફળ શોધો. શું શોધો? ક્ષેત્રફળ શોધો. ચાલો મિત્રો હવે ક્ષેત્રફળની એક પ્રાથમિક માહિતી, દરેકમાં દાખલો શરૂ થાય તે પહેલા થોડી પ્રાથમિક માહિતી આપવી પડે. આ ત્રિકોણ A B C, એના યામ 2 3, બીના યામ -1 0, સીના યામ 2 અને -4. તો મિત્રો ક્ષેત્રફળ એટલે શું કે અંદરનો એરિયા, ABC ની અંદરનો વિસ્તાર. તો ABC ની અંદરના વિસ્તાર શોધવા માટે ત્રિકોણની અંદર આપણે ખબર છે કે ભાઈ 1/2 પાયો ગુણ્યા વેધ. આપણે આનું ક્ષેત્રફળ શોધવું તો 1/2 પાયો ગુણ્યા વેધ પહેલું સૂત્ર, બરાબર છે, શોધી શકીએ. આપણે નોર્મલ શીખી ગયેલા કે ભાઈ ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ. પછી બીજી રીતે હેરોનમિટી થાય કે વર્ગમૂળ મેસ કૌંસ મેસ માઈનસ a s માઈનસ b s માઈનસ c, એ રીતે હેરોનથી પણ આપણે શોધી શકીએ છીએ. હેરોનનું સૂત્ર મૂકવાનું. પણ આ મિત્રો આપણે યામ ભૂમિતિમાં 10મામાં કઈ રીતે શોધવાનું? તો એના માટે આપણી પાસે એક સૂત્ર છે. આ x1, આ y1, આ x2, આ y2, આ x3, આ y3. આપણી પાસે મિત્રો એક સૂત્ર છે કે ભાઈ ABC નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર. ABC મતલબ શું? ABC નું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ નહીં લખે અને ફક્ત ABC લખે તો પણ શું ચાલે મિત્રો? એનું સૂત્ર છે 1/2 x1 એટલે કોણ? આ x1, ચલો કૌંસમાં આ y2 માઈનસ y3. આ ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. પ્લસ બીજું કોણ? આ x2, x1 આવી ગયો, x1 કૌંસમાં y2 માઈનસ y3. બીજું કોણ? x2 કૌંસમાં x2 આવ્યો એટલે કોણ? y3 માઈનસ y1, y3 માઈનસ y1 પ્લસ ચલો ત્રીજું કોણ? x3, x3 આ x3 લઈ તો અહીંયા કોણ લેવાનું? y1 માઈનસ y2. આ લઈ તો એનો આ લેવાનું y1 માઈનસ y2, y1 માઈનસ y2. રેડી? ટૂંકમાં x1 લઈ તો x2 અને x3, અહીંયા પ્લસ આ માનાંક અને આ માનાંક. શોર્ટમાં આગળ શું? 1/2. જો પરફેક્ટ સમજાવું. 1/2 આવી ગયો, x1 કૌંસમાં આવે વત્તા x2 કૌંસમાં આવે વત્તા x3 કૌંસમાં આવે. એટલે કે 1/2 માનાંકની અંદર x1 કૌંસમાં વત્તા x2 કૌંસમાં વત્તા x3 કૌંસમાં. ચલો અહીંયા x1 લઈને આ x1 લઈ તો શું લખવાનું? અહીંયા 1 છે ને, 1 છે તો શું? 2 3, એટલે કે y1 માઈનસ y2. 1 છે તો સોરી 1 છે તો શું? 2 અને 3, y2 માઈનસ y3. ચાલો હવે 2 છે તો 2 પછી કોણ આવે? 3. 2 પછી કોણ આવે? 3. અને 3 પછી કોણ આવે? 1. એટલે x2 છે તો શું આવે? y3 માઈનસ y1. x2 શું આવે? y3 માઈનસ y1. ચાલો હવે 3 હોય તો 3 પછી કોણ? 1 અને 1 પછી કોણ? 2. આખી સાયકલ. ચાલો x3 જેટલો કોણ આવે? x3 કોણ? y1 માઈનસ y2. તો આ કોણ આવે? y1 માઈનસ y2. રેડી? આ સૂત્ર છે. ફરી એકવાર જરાક વ્યવસ્થિત જોઈએ મિત્રો. હજુ જરાક સૂત્ર મેઇન છે. આમાં સૂત્ર આવડે એટલે પછી દાખલો એકદમ ઈઝી થઈ જાય. સૂત્ર થઈ જાય એટલે દાખલો એકદમ ઈઝી થઈ જાય. જોજો એકદમ ઈઝી રાખો. ફરી જોજો શું લખવાનું? x1 લખે, જોજો અહીંયા કોણ? ફરી 1 2 3, 1 2 3 ક્રમશઃ લખી દેવાના. ચાલો પછી 1 પછી કોણ આવે? 2 નો વારો. 2 પછી 3, 2 પછી 3, 3 પછી 1. ચાલો હવે કોનો વારો? 3 નો વારો. પહેલા 1 પછી 2 પછી 3.
ચાલો અહીંયા 2 લખે તો 2 પછી 3 ને 3 પછી 1 3 લખે તો 3 પછી 1 અને 1 પછી પાછો શું 2 રેડી હવે આપણે મૂકી દઈએ અંદર હવે આપણે શું મૂકી દઈએ ચાલો અહીંયા આ x1 આ x રેડી હવે અહીંયા કૌંસ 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 શોર્ટ એન્ડ સ્વીટ આ y2 y3 વત્તા x2 કૌંસમાં y3 y1 વત્તા x3 કૌંસમાં x1 સોરી y1 y2 અને આમાંના આગળ 1/2 આ કોનું સૂત્ર ABC ના ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર હજુ એકવાર x1 કૌંસમાં 1 છે તો y2 y3 x2 કૌંસમાં 2 છે તો 3 1 અને 3 હોય તો 1 2 માનાંક પૂરો 1/2 રેડી ચાલો મિત્રો તો હવે આપણે આ દાખલા વિશે આપણે જોઈએ આ તો મિત્રો સૂત્ર સમજાયું શોર્ટકટ ટ્રીક બતાવી કે ભાઈ કઈ રીતે આ ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આવે ચાલો જોજો હવે જોજો અહીંયા આમ લખી દેવાનું મિત્રો આખું દોર્યું એટલે કે તમને પરફેક્ટ ખબર પડે a કેટલો 2 અને 3 b કેટલો -1 0 c કેટલો 2 અને -4 a 2 3 b -1 0 c 2 -4 ચાલો હવે આ બે કોણ x1 y1 x2 y2 x3 y3 લખી દેવાનું મિત્રો આ લખી દેવાનું a b c x1 x2 x3 y1 y2 y3 રેડી ચાલો હવે a b c નું ક્ષેત્રફળ 1/2 માનાંકમાં શું લખવાનું x1 કૌંસમાં 1 છે તો શું આ 1 છે તો શું 2 3 એટલે y2 y આ જો 1 લખે તો y2 y3 y2 y3 પ્લસ x2 લખે તો આ y3 y1 આ લખે ને એટલે એની બરાબર બાજુ x1 લખે તો એની બાજુનું કોણ y2 y3 2 લખે તો હું લખવાનું y3 y1 y3 y1 અને x3 કૌંસમાં x3 લખે તો આની પછી કોણ આ y1 y2 સો y1 y2 માનાંક પૂરો આ ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર 10માં 9માં આપણે ABC નું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ હેરોન વર્ગમૂળ x કૌંસમાં x - a x - b x - c ત્યાર પછી સમબાજુ ચતુષ્કોણ હોય તો વર્ગમૂળ 3/4 બાજુનો વર્ગ તો આ રીતે અલગ અલગ સ્ટાઇલમાં આપણે શું ત્રિકોણનું ક્ષેત્રફળ શોધતા હતા 10માં ની અંદર આપણે જો યામ આપેલા હોય બરાબર છે એના યામ બીના એમસી ના ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે એ ABC નું ક્ષેત્રફળ 1/2 x1 કૌંસમાં y2 y3 x2 કૌંસમાં y3 y1 x3 કૌંસમાં y1 y2 તો આ આપણે x1 x2 x3 y1 y2 y3 આપણે આ ABC ના ક્ષેત્રફળ સૂત્રમાં મૂકી દઈએ ચાલો જોજો મિત્રો x1 કેટલો 2 રાઈટ 2 y2 y3 0 +4 0 આ માઈનસ છે અને y2 માઈનસ એટલે માઈનસ +4 પ્લસ x2 કોણ આ x2 કોણ -1 x2 કોણ -1 કૌંસમાં જો આ -1 એટલે માઈનસ પ્લસ એ માઈનસ કરી દેવાનું મિત્રો એટલે -1 કરી દેવાનું કે આ પ્લસ છે x2 પ્લસ છે ને x2 કોણ છે -1 છે એટલે અહીંયા સુધી -1 કરી દેવાનું સીધું y3 માં જો એટલે x2 કૌંસમાં y3 y1 એટલે y3 કોણ -4 y3 કોણ -4 અને y1 કોણ -3 ચલો x3 કોણ 2 ચલો 2 લઈ તો શું y1 y2 y1 કોણ 3 -0 ચલો ફરી એકવાર જોજો
x1 કોણ 2 y2 minus y3 y2 કોણ 0 minus minus plus 4 x2 કોણ minus 1 આ plus minus minus 1 y3 minus y1 y3 કોણ minus 4 minus 3 ચલો x3 કોણ 2 y1 કોણ 3 y2 કોણ 0 રેડી ચલો હવે આવી ગયું હવે 1/2 ચલો 4 + 0 કેટલા 4 minus 1 માઇનસ અને માઇનસ 3 માઇનસ 7 વત્તા 2 3 માંથી 0 જાય કેટલા રે 0 3 સોરી 3 માંથી 0 જાય કેટલા રે 3 હવે 1/2 4 દુ 8 માઇનસ માઇનસ પ્લસ 7 અને 3 દુ 6 રેડી ચલો 1/2 8 ને 6 14 14 ને 7 કેટલો 21 14 ને 7 કેટલો 21 अब मानकनी बहार काढे तो શું થાય 21 એટલે કેટલા થાય 10.5 10.5 આવ્યો પડી એમાં ફરી 1/2 2 કૌંસમાં 4 + 0 4 -1 કૌંસમાં -3 અને -7 2 કૌંસમાં 3 અને 0 4 દુ 8 7 -- 7 6 3 દુ 6 1/2 8 ને 14 14 ને 7 21 અને કોઈ પણ માનાંકની બહાર નીકળે તો માઈનસની કિંમત ટર્ન થઈ જાય પણ ધન જ છે એટલે રવા દેવાનું 21 બરાબર 21 અને 21 ભાગ્યા એટલે 10.5 રેડી તો ફરી એકવાર મિત્રો x1 કેટલો 2 આ 2 3 -1 0 2 -4 x1 કેટલો 2 y2 0 -+4 x2 -1 y3 -4 y1 -3 આ માઈનસ આ માઈનસ 3 x3 કેટલો 2 2 y1 કેટલો 3 3 અને y2 કેટલો 0 રેડી 1/2 4 -1 -7 2 કૌંસમાં 3 4 દુ 8 +7 3 દુ 6 8 14 ને 7 21 અને માનકની બહાર નીકળે એટલે 21 જ થાય એટલે 10.5 તો ABC નો ક્ષેત્રફળ એટલે કે આ વિસ્તાર જે આવ્યો તે આવ્યો કેટલો આવ્યો 10.5 તો મિત્રો આ રીતે આપણે યામ ભૂમિતિની અંદર ABC નું ક્ષેત્રફળ કેવી રીતે શોધી શકાય તો આ સૂત્રનો ઉપયોગ કરીને શોધી શકાય છે મિત્રો હવે આમાં એવું પણ થાય કે ક્ષેત્રફળમાં કદાચ અહીંયા a આપેલું હોય ક્ષેત્રફળ તમને 10.5 આપેલું હોય ક્ષેત્રફળ કેટલું આપેલું હોય 10.5 આપેલું હોય અને એની અંદરનો કોઈ યામ તમારે શોધવાનો હોય તો તે પણ આપણે શોધી શકીએ છીએ કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું મિત્રો તો થેન્ક યુ વેરી મચ ખૂબ ખૂબ આભાર